नमस्कार, आप जो रहा छो न्यूज 18 ગુજરાતી। હું છું સિદ્ધાર્થ ધોળકિયા। મહત્વના અને મોટા સમાચાર અત્યારના। દિલ્હીમાં કેન્દ્રીય ચૂંટણી પંચની બેઠક, તે બેઠકમાં લેવાયો છે નિર્ણય, જે બાદ હવે કહેવામાં આવી રહ્યું છે કે ગુજરાતમાં 8 પેટા ચૂંટણી યોજાશે, તારીખો ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે। બેઠકમાં નિર્ણય લેવાયો, નિર્ણય બાદ જાહેર થશે યોગ્ય સમયે તારીખો જે છે તે કહેવામાં આવશે। વિધાનસભા લોકસભા બેઠકો પર ચર્ચા છે। ગુજરાતની 8 બેઠકો હાલમાં છે ખાલી, જેના પર પેટા ચૂંટણી યોજાશે। તારીખોને લઈને જાહેરાત કરવામાં નથી આવી। કુલ દેશમાં 50થી વધુ બેઠકો અને ગુજરાતની 8 બેઠકો પર વિધાનસભાની ચૂંટણી જોવા મળશે। આ પેટા ચૂંટણીને લઈને તારીખો ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે। આપણે જણાવી દઈએ કે રાજ્યમાં 8 બેઠકો છે, પરંતુ દેશભરમાં પણ 50થી વધુ બેઠકો જે છે તે ખાલી છે। હાલમાં 57 બેઠકો જેના પર પેટા ચૂંટણીને લઈને મહોર લગાવવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે। ચૂંટણી પંચ તરફથી કેન્દ્રીય ચૂંટણી પંચની પેટા ચૂંટણીને લઈને સ્પષ્ટતા, દેશમાં પેટા ચૂંટણી યોજાશે। દેશમાં 57 બેઠકો પર પેટા ચૂંટણી યોજાશે, ગુજરાતની 8 બેઠકો પર પેટા ચૂંટણી યોજાશે। આગામી સમયમાં ચૂંટણીનો કાર્યક્રમ જાહેર કરવામાં આવશે, પરંતુ જેટલા પણ ચૂંટણી ઓફિસર્સ છે, જેટલા પણ કમિશનર્સ છે, તેઓને સ્પષ્ટ સંકેત આપી દેવામાં આવ્યા છે કે ચૂંટણી માટેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવે। ટૂંક સમયમાં તારીખ ઇલેક્શન કમિશન દ્વારા જાહેર કરી દેવામાં આવશે। ઇલેક્શન કમિશને તે પણ સ્પષ્ટ કર્યું છે કે એ 57 બેઠકો જેમાં ગુજરાતની 8 બેઠકોનો પણ સમાવેશ થાય છે, તેઓમાં તમામ જગ્યાએ આ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે। ન્યૂઝ 18 સંવાદદાતા અશરફ અમે સાથે જોડાયા છે। અશરફ, ઇલેક્શન કમિશન કી તરફ સે ઓર ક્યા જાણકારી પ્રાપ્ત હો પા રહી હે? देखिए सिद्धार्थ, इलेक्शन कमीशन ने औपचारिक रूप से ऐलान कर दिया कि उपचुनाव को लेकर बैठक हुई है और इस उपचुनाव में जो चर्चा की गई है वो 48 विधानसभाओं पर और एक लोकसभा सीट पर चर्चा की गई है। लेकिन चुनाव आयोग ने ये भी साफ कर दिया कि हमारा चुनाव कब कराएंगे, उसका शेड्यूल क्या होगा, ये अभी नहीं बता रहे हैं। जब सही समय आएगा तब बताया जाएगा। यानी ये मान लीजिए जाए सिद्धार्थ कि अभी हाल फिलहाल में जब तक माहौल सही नहीं होता, माहौल सही होने का मतलब है कि कोरोना काल का ये जो वक्त चल रहा है ये खत्म नहीं होता, तब तक चुनाव नहीं कराए जाएंगे। इससे पहले कल चुनाव आयोग ने 8 विधानसभा सीटों के लिए उपचुनाव जहां होने थे वहां पर 7 सितंबर तक टाल दिए थे, ये इसका फलन। बाकी 48 सीटों पर विधानसभा की और एक लोकसभा की सीट पर कब फैसला होगा चुनाव कराने का, ये अभी तय नहीं है। लेकिन हाँ, इतना है चुनाव होने हैं, ये बिल्कुल साफ है। लेकिन चुनाव आयोग कब करेगा इसके लिए उन्होंने कुछ भी जानकारी देने से मना कर दिया है। साफ कहा है कि जब उचित समय होगा, सही समय आएगा, तब बताया जाएगा कि चुनाव कब कराया जाए। सिद्धार्थ, अशरफ, क्या ये जानकारी मिल पाई कि जो जो सीट्स है जहां पे 6 महीने से ज्यादा समय हो चुका है वहां पे भी एक्सटेंड किया जाएगा टाइम, या 6 महीने से पहले ही इलेक्शन करवाना कंपलसरी होगा, इसके बारे में कोई जानकारी? देखिए सिद्धार्थ, इस बारे में कुछ नहीं कह रहे हैं, लेकिन सब लोग चुप है। लेकिन ये सिर्फ एक स्वाभाविक रूप से माना जाता है कि जब तक कोरोना है, कोरोना काल के दौरान कोई इलेक्शन नहीं होगा, सभी जगह चल रहे हैं। क्योंकि आपको चुनाव कराने के लिए जो माहौल चाहिए, एक धारा 151 जो जनप्रतिनिधि प्रतिनिधित्व कानून है उसके हिसाब से जो व्याख्या की गई है माहौल चाहिए वो नहीं है। आप जनता मतदाता जो है वो मतदान केंद्र पर कैसे पहुंचेगा, वहां वोट बिना डरे बिना किसी उसकी वो दे सके, उसका माहौल बनाना, सुविधाएं मुहैया कराना, साथ साथ उम्मीदवार जनता के बीच में जाए और अपनी बात रख सके, वो कैसे संभव हो, माहौल बनाना। इसके अलावा जो चुनाव ड्यूटी में कर्मचारी लगते हैं उनको लेके जाना, व्यवस्थाएं पुख्ता करना, ये संभव नहीं है। इस वजह से अभी हाल फिलहाल में कोई भी चुनाव नहीं कराया जाएगा, ये बिल्कुल साफ है। लेकिन चुनाव आयोग इस बारे में कुछ नहीं बोल रहा है, सिर्फ इतना ही कह रहा है जब माहौल सही होगा उचित समय पर जानकारी दी जाएगी। सिद्धार्थ, शुक्रिया अशरफ सारी जानकारी के लिए। तो जहां सुधी हाल में कोरोना काल है त्यां सुधी चूंटणी ने लेने વાદળો છવાયેલા છે, પરંતુ હાલમાં અપડેટ જે રીતે મળી રહી છે કે ઇલેક્શન કમિશને કહ્યું છે કે ચૂંટણી થશે, તારીખ નથી કહેવામાં આવી, પરંતુ કોરોના કાળની અસર અને જે સ્થાનિક જગ્યાની પરિસ્થિતિ છે તેને ધ્યાનમાં રાખીને કરવામાં આવશે। દિલ્હીમાં કેન્દ્રીય ચૂંટણી પંચની આ બેઠક હતી અને આ બેઠકમાં જ નિર્ણય લઈ દેવામાં આવ્યો છે। કુલ 57 બેઠક હતી, પરંતુ તેમાંથી 8 બેઠકોને બાકાત રાખવામાં આવી, કહેવામાં આવ્યું છે કે તે પહેલેથી જ કેન્સલ કરી દેવામાં આવી છે અથવા તો તેને રદ કરી પોસ્ટપોન કરી દેવામાં આવી છે। હવે વાત રહી 48 બેઠકોની, જેમાં એક લોકસભા બેઠક પણનો સમાવેશ થાય છે, તો તેને લઈને પણ ટૂંક સમયમાં તારીખની જાહેરાત કરવામાં આવશે અથવા તો તેને પાછળ ધકેલવામાં આવે છે કે કેમ તેની જાણકારી આપવામાં આવશે। અને હવે વાત પાટીલના પાવર શોની।
सूरत में कार रेली माटे तैयारी जोवा मळी रही छे। कामरेज सूरत रोड बंद कर देवामां आव्यो छे। रेली माटे कोरोना नी आज परिस्थिति थी ते दरमियान आ कार रेली नु आयोजन करवामां आव्युं छे। रेली माटे कारो नी कतार लागी छे। रेली नी तमाम कार ने सेनेटाइज कराई छे। तमाम वाहनों बीआरटीएस रूट में डायवर्ट कराया छे। अने थोड़ी वार में प्रदेश भाजप प्रमुख नी आ कार रेली नी शुरुआत थई जशे। सूरत नी अंदर खूबज लांबी कार रेली नु आयोजन करवामां आव्युं छे। दृश्य जोई रह्या छो। एक तरफ जे रस्तो छे ते बीआरटीएस नो जे रोड छे तेने खुल्लो मूकी देवामां आव्यो छे, तो बीजी तरफ ना रस्ता पर फक्त कार रेली माटे आयोजन करवामां आव्यु छे। वालक पाटिया थी शुरुआत थशे, यात्रा नो आ प्रस्थान थशे। त्यारबाद सीमाड़ा नाका, कापोद्रा, मिनी बजार, हीराबाग सहित 30 किलोमीटर नो आ रोड छे। 30 किलोमीटर नी आ रेली नुं आयोजन करवामां आव्यु छे, जेमां भवानी सर्कल सहित आ तमाम विस्तारों नी अंदर सीआर पाटिल ने अभिनंदन आपवामां आवशे, तेओનું स्वागत करવામાં આવશે। 30 કિલોમીટર લાંબી રેલી માટેની તૈયારીઓ આપ જોઈ રહ્યા છો। એક તરફ તમામ ગાડીઓને સેનેટાઇઝ કરવામાં આવી રહી છે, તમામ લોકોને પહેલેથી જ ગ્લોવ્સ અને માસ્ક આપી દેવામાં આવ્યા છે। તમામ ગાડીઓને સેનેટાઇઝ કરી અને જે કોરોનાનું સંક્રમણ છે તે વધુ ન ફેલાય રેલી દરમિયાન તેનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે। કારણ કે સુરતની અંદર પરિસ્થિતિ થોડી ખરાબ જોવા મળી રહી છે છેલ્લા 10-12 દિવસથી કોરોનાને લઈને। ત્યારે આ દ્રશ્યો સ્પષ્ટ કરી રહ્યા છે કે કોઈ પણ ચૂક ન રહી જાય આ રેલી દરમિયાન તે તમામ પ્રયાસ કરવામાં આવી રહ્યા છે। જે પરમિશન માંગવામાં આવી હતી રેલી માટે તે પરમિશનમાં પણ તમામ નિયમોનું પાલન કરવાને લઈને વાત કરવામાં આવી હતી, તે તમામ નિયમોનું પાલન સ્પષ્ટ જોવા મળી રહ્યું છે। હાલ પૂરતું ટીવી સ્ક્રીન ઉપર ન્યૂઝ 18 ગુજરાતીની। થોડી જ વારમાં સીઆર પાટીલ આવી પહોંચ્યું એ પહેલાં મેં આપને આકાશી નજારો પણ બતાવી રહ્યા છે કે તમામે તમામ જગ્યાએ સોશિયલ ડિસ્ટન્સિંગનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે, સેનિટાઇઝેશન કરવામાં આવી રહ્યું છે। અન્ય માણસ માટે કાયદો કાનૂન નીતિ નિયમો જુદા અને ભાજપના નેતાઓને તમામ જાતની છૂટ, અને આજે તો કમનસીબી ગુજરાતની છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની પણ છે કે જે પાર્ટી પોતાને શિસ્તબદ્ધ પાર્ટી કહેવડાવતી હતી, અમે બીજા કરતા જુદા છે એમ કહેવડાવતી હતી, એવી પાર્ટીને આજે એવા પ્રદેશ પ્રમુખ બન્યા છે કે જેમનો ઇતિહાસ જોઈએ તો દારૂની હેરાફેરી માટે, લાંચના કેસ માટે, બેંકોના ઉઠામણા માટે, જીઆઈડીસી કૌભાંડ માટે અનેક રીતે 107 જેટલા કેસોની એમની સામે કાર્યવાહી ચાલુ છે। એવા પ્રમુખ મળ્યા છે અને એવા પ્રમુખના સ્વાગતમાં સુરતમાં જે રીતે તમામ નિયમોનો ભંગ થઈ રહ્યો છે, મહામારીના કાયદાઓનો ભંગ થઈ રહ્યો છે અને પોતાનું શક્તિ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, હું માનું છું કે આ કાર્યક્રમ ભૂતકાળમાં જેમ અમદાવાદમાં નમસ્તે ટ્રમ્પ કરીને પોતાની રાજકીય મહત્વાકાંક્ષાઓ સંતોષવા માટે કાર્યક્રમ કર્યો અને એના કારણે ગુજરાત આખું આજે મહામારીનો ભોગ બન્યું છે, એ જ રીતે આ પોતાના રાજકીય શક્તિ પ્રદર્શનના તાઇફાઓથી આજે સુરત અને દક્ષિણ ગુજરાત પણ આ મહામારીમાં વધારે ભોગ બનવા જઈ રહ્યું છે। આ મહામારીથી, આ કાયદાના ભંગના કાર્યક્રમોથી જે સુરતવાસીઓની દશા થશે, જે સુરતવાસીઓના આગામી સમયમાં સંક્રમણ વધશે, તો એના માટે જવાબદાર કોણ? અમે સુરતના વાસીઓને પણ પૂછવા માગીએ છીએ, શું આવા તાઇફા કરવાની જરૂરિયાત હતી? અમે રાજ્યના મુખ્યમંત્રીશ્રીને પણ પૂછવા માગીએ છીએ કે આવા તાઇફા કરવા માટે મંજૂરી આપવામાં આવે તો સરકાર ભવિષ્યમાં ત્યાં જે સંક્રમણ વધશે, જે લોકો વધારે મોતના મુખમાં ધકેલા છે, એના માટે જવાબદારી કોની થશે? ત્યારે આ સુરતના લોકોને ભયમાં મૂકવા, ગુજરાતમાં કાયદા કાનૂનની ધજિયા ઉડાડવામાં અને સરકારની બેવડી નીતિના જે સરેઆમ દર્શન થઈ રહ્યા છે, એવા આ સુરતના કાર્યક્રમથી ગુજરાત અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતના લોકોના જીવ પર જોખમ વધશે, સંક્રમણ વધશે અને એના કારણે જે આપણે આ મહામારીને મહાત કરવા તરફ સામાન્ય માણસ લોકડાઉન 1, લોકડાઉન 2 અને તમામ નિયમો પાડતા હોય, સામાન્ય માણસ ઘરની બહાર ના નીકળી શકતો હોય, પોતાના ધંધા વેપાર પૂરતી રીતે ચલાવી ના શકતો હોય, સોશિયલ ડિસ્ટન્સિંગની વાતો થતી હોય અને જે ઐતિહાસિક રથયાત્રા જે આપણા હિન્દુ ધર્મના તમામ લોકોની લાગણી સાથે જોડાયેલી 140 વર્ષથી નીકળનારી રથયાત્રા તમે સોશિયલ ડિસ્ટન્સિંગના નામે ગુજરાત સરકાર એને મંજૂરી ના આપે અને બીજા અનેક ધાર્મિક સામાજિક કાર્યક્રમોને તમે મંજૂરી ના આપો
અને ભારતીય જનતા પાર્ટીના પોતાના રાજકીય ફાયદા માટેના કાર્યક્રમને તમે મંજૂરી આપો? આ કઈ જાતનું શાસન ચાલે છે? શું આવા ટાઈપાઓ કરીને તમે ગુજરાતના લોકોને કંઈ મદદ કરવા માગો છો કે ગુજરાતના લોકોને મારવા માગો છો? એ જવાબ રાજ્યના મુખ્યમંત્રીશ્રી આપવો પડશે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તો કાયદાઓ તોડવા માટે પંકાયેલા છે, પણ રાજ્યના મુખ્યમંત્રીશ્રીની જવાબદારી છે કે આ રાજ્યના સામાન્ય માણસના પણ જીવનું જોખમ ના આવે, સામાન્ય માણસને પણ કોઈ પણ રીતનું નુકસાન ના થાય અને આ રાજ્યમાં કાયદા કાનૂન મુજબનું શાસન ચાલે એ જોવાની જવાબદારી મુખ્યમંત્રીશ્રી છે અને એના માટે મુખ્યમંત્રીશ્રીએ આ જવાબ આપવો પડશે. તો હાલમાં સ્પષ્ટ કરવામાં આવી રહ્યું છે ભાજપની આ રેલીને લઈને કોંગ્રેસનું રવૈયો સ્પષ્ટ છે કે જે રેલી છે તેના કારણે પરિસ્થિતિ જો વધુ ખરાબ થશે તો જવાબદાર કોણ, રેલીના કારણે સંક્રમણ વધવાની શક્યતા છે, કોરોના સંક્રમણ વધશે તો જવાબદાર કોણ, લઈને અમિત ચાવડાએ સવાલ ઉઠાવ્યા છે. પાટીલની આ રેલી સામે કોંગ્રેસે નિયમભંગના નિયમોને લઈને પણ વાત કરી છે. ભાજપના નેતા માટે નિયમો અલગ છે, જનતા માટે નિયમો અલગ છે. જનતા અનલોકનું પાલન કરે છે, લોકડાઉન 1, 2, 3નું પાલન કરે છે, પરંતુ ભાજપના નેતાઓ પોતાનું શક્તિ પ્રદર્શન કરવા માટે આ પ્રમાણે કેવી રીતે રેલીનું આયોજન કરી શકે છે? જગન્નાથની રથયાત્રાને પરમિશન આપવામાં નથી આવતી, મંજૂરી આપવામાં નથી આવતી, જેમાં સોશિયલ ડિસ્ટન્સિંગથી લઈને તમામ વાતોનું ધ્યાન રાખવાની વાત કરવામાં આવી હતી, પરંતુ 130 કિલોમીટરની લાંબી રેલીને કેવી રીતે મંજૂરી આપવામાં આવે છે તે સવાલોના ઘેરામાં છે. અન્ય ખબર પર નજર કરીએ રાજકોટથી. મહત્વના સમાચાર, વૃદ્ધાએ કરી છે ઈચ્છા મૃત્યુની માંગ. કલેક્ટર કચેરીએ કરી છે ઈચ્છા મૃત્યુની માંગ. જમીન પચાવી પાડી હોવાનો આક્ષેપ છે, અસામાજિક તત્વો સામે વૃદ્ધાનો આક્ષેપ. સણોસરા ગામમાં જમીન પચાવી હોવાનો દાવો. કુવાડવા પોલીસ સામે નિષ્ક્રિયતાનો આક્ષેપ. પુત્રને માર મારી જમીનમાંથી હાંકી કાઢ્યાનો પણ આક્ષેપ છે. અમારા એના મારા હાર એને બે જણા પાંચ 5,000 રૂપિયા લીધા છે, એમાં જમીન કેસ સંભાળી લીધો છે. મારા દીકરાને માથા માર્યો, મને વાહામાં લાકડી મારી, પગમાં મારી, કેડમાં મારી. ગફારભાઈ જલગેલા છે ને, એના પપ્પા પાસેથી મારા દાદાએ 5,000 રૂપિયા લીધેલા, આજથી 50 વર્ષ પહેલાની વાત છે. પછી અમે મારા પપ્પાએ વાડી સંભાળીને એટલે ઘણી વખત કીધેલું કે આપણે તમને જે છે એ આપી દે, કેસની મેટર પૂરી કરી, પણ એ લોકો અમારા સામે ક્યારેય આવતા નથી. આ તરફ રાજકોટમાં ટ્રેક્ટરની અડફેટે બાળકનું મોત થયું છે. કોઠારિયા રોડ પરની ઘટના હોવાનું જાણવા મળી રહ્યું છે. અકસ્માત બાદ ટ્રેક્ટર ચાલક ફરાર થઈ ગયો છે. ભાવિક ચૌહાણ નામના બાળકનું મૃત્યુ થયું છે. પોલીસની ટીમ સ્થળ ઉપર પહોંચી ચૂકી છે. ટ્રેક્ટર ચાલક હાલમાં ટ્રેક્ટર મૂકીને ફરાર થઈ ગયા હોવાનું જાણવા મળી રહ્યું છે. કોઠારિયા રોડ પરની આ ઘટના છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી અને તપાસ શરૂ કરી ચૂકી છે. બાળક ભાવિક ચૌહાણ છે જેનું નામ. પ્રેમ પ્રકરણમાં માસૂમનો ભોગ લેવાયો છે. બનાસકાંઠાના અમીરગઢ કિડોત્રા ગામની ઘટના છે. પ્રેમીએ યુવતીના બાળકની હત્યા કરી છે. 6 માસના બાળકનું ગળું દબાવી હત્યા કરી દેવામાં આવી. યુવતીએ પ્રેમિકા વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાવી હોવાનું જાણવા મળી રહ્યું છે. મહત્વના સમાચાર, 6 માસના બાળકનું ગળું દબાવીને મારી નાખવામાં આવી. યુવતીએ પ્રેમિકા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. પ્રેમ પ્રકરણમાં માસૂમનો ભોગ લેવાયો છે. બનાસકાંઠાના અમીરગઢ કિડોત્તર ગામની ઘટના છે. મહીસાગરમાં કોવિડ હોસ્પિટલની બેદરકારી. બાલાસિનોર કોવિડ હોસ્પિટલ સામે આક્ષેપ. 4 કલાકથી પોઝિટિવ દર્દી બેસી રહ્યો. સીએચસી બહાર 70 વર્ષીય વૃદ્ધા બેસી રહ્યા. રિપોર્ટ આવ્યો છતાં સારવાર ન અપાયાનો આક્ષેપ છે. 4 કલાક સુધી આ વૃદ્ધાને જોવાવાળું કોઈ ન હતું. તેઓનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છતાં પણ હોસ્પિટલમાં તેમની પ્રાથમિક સારવાર પણ શરૂ કરવામાં ન આવી. તે વૃદ્ધા ઉપર કોઈએ ધ્યાન પણ ન આપ્યું હતું. 4 કલાક સુધી વૃદ્ધા બહાર જ બેસી રહ્યા હતા. રિપોર્ટ છતાં સારવારને લઈને આક્ષેપ છે કે કોવિડ હોસ્પિટલની આ બેદરકારી છે. મહીસાગરમાં કે જ્યાં આગળ બાનાસિનોર કોવિડ હોસ્પિટલમાં વૃદ્ધા પોઝિટિવ આવ્યા છતાં કોઈ ડોક્ટર કે કોઈ પણ પ્રાથમિક આરોગ્ય સેવા કર્મી ત્યારે તેમના પાસે નહોતા આવ્યા અને તેઓની સાથે કોઈ રિપોર્ટને લઈને પણ વાતચીત કરવામાં ન આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. તેઓનો રિપોર્ટ પોઝિટિવ છે. મહિલા જણાવી ચૂક્યા છે કે તેઓનો રિપોર્ટ પોઝિટિવ છે, છતાં પણ તેમને સારવારને લઈને ખૂબ જ બેદરકારી જોવા મળી હતી. 4 કલાક સુધી મહિલા એકલા બહાર બેસી રહ્યા હતા. ત્યારબાદ
લોકોને જાણ થતા મીડિયા પણ ઉપસ્થિત રહ્યું હતું. ન્યૂઝ 18 ગુજરાતીએ પણ પોતાની ફરજ નિભાવી છે અને હાલમાં વૃદ્ધાને સારવાર માટે ખસેડવામાં આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. સીએચસી સેન્ટર બહાર 70 વર્ષના મહિલા બેસી રહ્યા હતા. મિતેશ ભાટિયા ન્યૂઝ 18 સંવાદદાતા મહીસાગરથી અમે જોડાઈ ગયા છે. મિતેશ, હાલમાં શું અપડેટ છે? જી બિલકુલ, જો વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લામાં સંક્રમણના કારણે કોરોનાના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે આજે સવારે પણ એક 70 વર્ષીય વૃદ્ધાને કોરોના પોઝિટિવ આવ્યો હતો. 9 વાગે તેનો કેસ પોઝિટિવ આવ્યો હતો, પરંતુ સીએસસી સેન્ટર છે તે હજુ પણ તેને બહાર બેસાડી રાખવામાં આવે છે. કોરોના પોઝિટિવ દર્દીને બહાર બેસાડી રાખતા તંત્રની ઘોર બેદરકારી અત્યારે હાલ સામે આવી રહી છે. આભાર મિતેશ સમગ્ર માહિતી બદલ. તો તંત્રની આ ઘોર બેદરકારી જેમાં મહિલાને 4 કલાક સુધી બહાર બેસાડવામાં આવ્યા. સમાચારોમાં હાલ રોકાઈશું એક વિરામ માટે. આપ જોડાયેલા રહો ન્યૂઝ 18 ગુજરાતી સાથે. ન્યૂઝ હેડલાઇનના પ્રાયોજક પેટ સફા આયુર્વેદિક ચૂર્ણ. પેટ સફા હર રોગ દફા. ન્યૂઝ હેડલાઇનના પ્રાયોજક પેટ સફા આયુર્વેદિક ચૂર્ણ. પેટ સફા હર રોગ દફા. 100 ટચના બિયારણમાં ફૂટની સંખ્યા વધી. મહત્વના સમાચાર. અરવલ્લીમાં કોરોનાનો કહેર છે. જિલ્લામાં વધુ 7 પોઝિટિવ કેસ. બાયડ મેઘરજમાં 3 કેસ નોંધાયા છે. જિલ્લામાં સંક્રમિતોની સંખ્યા 312 પર પહોંચી ગઈ છે. કોરોના હાલમાં હાવી થતો જોવા મળી રહ્યો છે અરવલ્લીમાં, જ્યાં સતત કેસમાં વધારો થઈ રહ્યો છે. બાયડ અને મેઘરજમાં 3 કેસ પોઝિટિવ નોંધાયા છે અને કુલ આંકડો પોઝિટિવનો જિલ્લામાં 312 પહોંચી ગયો છે. હાલ કોરોનાના કેસ વધી રહ્યા હોવા છતાં ઘણા લોકો સોશિયલ ડિસ્ટન્સ જાળવી રહ્યા નથી. વાત અમદાવાદના ઉસ્માનપુરાની દરગાહની છે, જ્યાં મોટી સંખ્યામાં લોકોની ભીડ ભેગી થઈ હતી. બહોળી સંખ્યામાં ભેગા થયેલા લોકો સોશિયલ ડિસ્ટન્સ રાખવાનું ભૂલી ગયા હતા અને સોશિયલ ડિસ્ટન્સના નિયમના ધજાગરા ઉડ્યા હતા. દરગાહ પાસે પોલીસની વાન હોવા છતાં પોલીસના ધ્યાનમાં આવ્યું ન હતું, જે બાદ સ્થાનિકોએ કંટ્રોલ રૂમને જાણ કરતા દરગાહના મૌલવી સહિત 12 લોકોની અટકાયત કરાઈ હતી. ખાતે 100 થી 200 માણસો કે ભાઈ પ્રાર્થના કરવા માટે, ઇબાદત કરવા માટે ભેગા થયેલા છે તેવી હકીકત મળતા અમે તાત્કાલિક તો પહોંચી ગયેલા. પહોંચી અને તે લોકોને અમે દરગાહમાંથી બધાને સોશિયલ ડિસ્ટન્સમાં દૂર કરેલા. ત્યારબાદ તેમના જે મૌલવી ખરા, એ મૌલવી તેમજ અન્ય 12 ઈસમોની અમે અટકાયત કરેલી હતી. આ લોકો વિરુદ્ધમાં 188 મુજબનો ગુનો નોંધવામાં આવેલો છે. તો ગુરુવારે પણ સુરત અને વેરાવળમાં આવી જ રીતે સોશિયલ ડિસ્ટન્સના લીરે લીરા ઉડ્યા હતા. સુરતના સરથાણામાં આવેલા કાળુદાસ આશ્રમમાં મોટી સંખ્યામાં ભક્તો ભેગા થયા હતા, જ્યાં સોશિયલ ડિસ્ટન્સ તો ભૂલાયું હતું, સાથે જ ભેગા થયેલા ભક્તોમાં એક પણ ભક્તે માસ્ક પણ નહોતું પહેર્યું. તો વેરાવળની શાકભાજી માર્કેટમાં પણ અનેક લોકો ભેગા થયા હતા અને સોશિયલ ડિસ્ટન્સિંગના નિયમોના ધજાકરા ઉડ્યા હતા. હાલ કોરોનાની મહામારી ચાલી રહી છે, તેમ છતાં અમદાવાદના ઘણા લોકો એવા છે કે જે માસ્ક પહેરવા તૈયાર જ નથી. તેઓને જાણે કે એમ છે કે કોરોના છે જ નહીં. અમદાવાદમાં હવે કોરોનાના કેસ ઘટી રહ્યા છે, પરંતુ કોરોના ગયો નથી. સરકારે પણ સ્પષ્ટ કર્યું છે કે કોરોના સાથે જીવતા શીખવું પડશે અને માસ્ક ફરજિયાત પહેરવા પડશે. પરંતુ ઘણા એવા લોકો છે કે જેઓ બિંદાસ રોડ પર માસ્ક વગર ફરી રહ્યા છે. આશ્રમ રોડ વિસ્તાર અને સાબરમતી વિસ્તારના ઘણા એવા લોકો કેમેરામાં કેદ થયા જેમને કોરોના વાયરસને લઈને ગંભીરતા છે જ નહીં. તો ઘણા લોકોને ખબર પડી કે તેઓ કેમેરામાં કેદ થઈ રહ્યા છે ત્યારે ચૂપચાપ માસ્ક પહેરવા લાગ્યા હતા. હવે આ લોકોને કોણ સમજાવે કે કોરોના કોઈને પૂછીને આવતો નથી? જ્યારે અમારા સંવાદદાતાએ માસ્ક ન પહેરવા અંગે સવાલ કર્યા તો લોકોએ અવનવા બહાના બતાવ્યા. મહાનગરપાલિકા દ્વારા માસ્ક ન પહેરવા પર દંડ ફટકારવામાં આવે છે. અમદાવાદ શહેરની અંદર પશ્ચિમ વિસ્તારની અંદર સૌથી વધારે દંડ અમદાવાદીઓએ ફર્યો છે. મારી પાછળ આપ જોઈ રહ્યા છો કે તમામ લોકો કે જ્યારે અમે અહીંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે તેમણે માસ્ક નહોતું પહેર્યું, પરંતુ જ્યારે બીજા રાઉન્ડ પર આવ્યા ત્યારે તેમણે માસ્ક પહેરી લીધું છે. તેમણે પૂછવાની કોશિશ કરી છું કે આખરે શું કારણ છે. તમે અહીં બેસો છો, પરંતુ માસ્ક શા માટે નથી પહેરતા? માસ્ક કેમ નથી પહેરતા? માસ્ક પહેરેલું જ છે. મહત્વના અને મોટા સમાચાર હાલમાં મળી રહ્યા છે. સુરતમાં
સીઆર પાટીલની રેલીને લઈને વિવાદ હતો. એ દરમિયાન જ સીઆર પાટીલની કાર રેલીને રદ કરી દેવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. હજી કોઈ પણ પુખ્ત સમાચાર નથી મળ્યા, પરંતુ જે રીતે અપડેટ્સ મળી રહી છે, સૂત્રો કહી રહ્યા છે તે પ્રમાણે સીઆર પાટીલની કાર રેલીને રદ કરી દેવામાં આવી છે. ન્યૂઝ 18 સંવાદદાતા પ્રજ્ઞેશ વ્યાસ સમય સાથે જોડાયા છે. પ્રજ્ઞેશ, સીઆર પાટીલની કાર રેલી રદ કરવાના સમાચાર, શું અપડેટ? જી બિલકુલ સિદ્ધાર્થ, અત્યારે ખાલી એટલી માહિતી મળી છે કે જે પ્રમાણે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, 12:30 વાગ્યાનો ટાઈમ હતો, પરંતુ હજી સુધી રેલી શરૂ નથી થઈ કારણ કે મોટી સંખ્યામાં લોકો ત્યાં એકઠા થઈ ગયા હતા. અને અત્યારે છેલ્લા 1.25 કલાકથી જે નવા અધ્યક્ષ સીઆર પાટીલ, તેઓ સુરત એરપોર્ટ ખાતે છે. સુરત એરપોર્ટ ખાતે સાથી કર્મચારીઓ છે તેની સાથે મિટિંગ કરી રહ્યા છે. અત્યારે હું એરપોર્ટના દ્રશ્યો બતાવીશ આપણને, કે જે પ્રમાણે એરપોર્ટના દ્રશ્ય આપ જોઈ શકો છો. એરપોર્ટ ફરી એક વખત સંપર્ક કરવાનો પ્રયાસ કરીશું, પરંતુ સમય મર્યાદાને કારણે આ રેલી રદ કરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. 12:30 વાગ્યાની પરમિશન આપવામાં આવી હતી, 2:30 વાગ્યાનો સમય થવા આવ્યો છે, 2 કલાકથી વધુ સમય થઈ ચૂક્યો છે, પરંતુ રેલીનું આયોજન જે છે તે કર્યા બાદ રેલી હજી પણ પ્રસ્થાન કરી શકી નથી અને હજુ પણ સીઆર પાટીલ એરપોર્ટમાં જ હોવાનું જાણવા મળી રહ્યું છે, જેને લઈને રેલી રદ કરવામાં આવી શકે છે. સીઆર પાટીલ સુરત એરપોર્ટ પહોંચી ચૂક્યા છે, પરંતુ પાટીલની આ કાર રેલી રદ થવાને લઈને સમાચાર. જણાવી રહ્યા છે કારણ કે ખૂબ જ લાંબો સમય થઈ ગયો છે, 12:30નો સમય હતો, તેમ છતાં પણ હજી સુધી રેલી શરૂ કરવામાં નથી આવી. છેલ્લા 1 કલાકથી નવા અધ્યક્ષ સીઆર પાટીલ એરપોર્ટ પર છે. હું એરપોર્ટના દ્રશ્ય આપને બતાવી રહ્યો છું. એરપોર્ટ ખાતે અત્યારે મોટી સંખ્યામાં સીઆર પાટીલની સાથે સ્થાનિક ધારાસભ્યો તેમજ તેમના સાથી કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત છે અને થોડીક જ વારમાં સીઆર પાટીલ બહાર આવીને મીડિયાને સંબોધન કરવાના છે. એટલે ઘણી બધી અટકળો ચાલી રહી છે, ઘણી બધી ચર્ચાઓ ચાલી રહી છે કે શા માટે 12:30 વાગ્યાની રેલી હતી કે હજી સુધી શરૂ કરવામાં નહીં આવી, કારણ કે જે પ્રમાણે ત્યાંનો માહોલ હતો તે માહોલને લઈને પણ અત્યારે જે માહોલ છે ચોક્કસ જે પ્રમાણેની બાબત છે તે ચોક્કસ હમણાં ખુદ સીઆર પાટીલ અહીંયા બહાર નીકળીને મીડિયાને સંબોધન કરશે, એટલે ચોક્કસ તમામ જે બાબતો છે તે હકીકત સામે આવી જશે. જી જી પ્રજ્ઞેશ, આભાર સમગ્ર માહિતી બદલ. તો સીઆર પાટીલની હવે રાહ જોવામાં આવી રહી છે, જેઓ એરપોર્ટમાં છે અને એરપોર્ટમાં તેઓ બહાર આવશે ત્યારબાદ ખ્યાલ આવશે કે પરમિશન આપવામાં આવી છે કે નહીં. પરમિશન રદ કરી દેવામાં આવી છે, હાલમાં તે અપડેટ મળી રહી છે. સૂત્રો પાસેથી માહિતી છે તે પ્રમાણે 12:30 વાગે પરમિશન આપવામાં આવી હતી. 12:30 વાગ્યાના સમયને હજુ પણ 2 કલાક વીતી ગયા છે, રેલી આગળ નથી વધી. ખુદ સીઆર પાટીલ એરપોર્ટમાં જ હોવાનું જાણવા મળી રહ્યું છે. ટૂંક સમયમાં તે સ્પષ્ટતા કરવામાં આવશે કે રેલીને પરવાનગી આપવામાં આવી છે કે કેમ, કેમકે 12:30 વાગ્યાનો સમય, 2 કલાકથી વધુનો સમય વીતી ગયો છે, પરંતુ હજી સીઆર પાટીલ એરપોર્ટમાં હોવાનું જાણવા મળી રહ્યું છે. જો આ પરવાનગી આપવામાં આવે છે હવે આ સમય બાદ, તો શું તેના માટે પ્રશાસન તરફથી પૂરેપૂરી સતર્કતા રાખવામાં આવી છે, પૂરેપૂરી રીતે તૈયારીઓ પોલીસ વિભાગ તરફથી પણ કરવામાં આવી છે કે કેમ, તે પણ એક સવાલ છે. કારણ કે જે માન્યતા હતી રેલીને લઈને તે 12:30 વાગ્યાની જ હતી, હવે 2:30 વાગી ચૂક્યા છે, 2 કલાકથી વધુનો સમય વીતી ચૂક્યો છે, ત્યારે સીઆર પાટીલની આ રેલી રદ થયું હોવાનું સૂત્રો તરફથી જાણવા મળી રહ્યું છે. સૌ કોઈ રાહ જોઈ રહ્યા છે સીઆર પાટીલની, કે જેઓ હાલમાં એરપોર્ટ, સુરત એરપોર્ટ પર છે, તેઓ બહાર આવશે અને ત્યારબાદ મીડિયાને પણ સંબોધન કરશે. સ્પષ્ટતા થઈ જશે કે રેલીને પરવાનગી છે તે યથાવત રાખવામાં આવી છે કે રદ કરી દેવામાં આવી છે. સીઆર પાટીલ કે જેઓ અંદાજિત 1 કલાક પહેલા જ સુરત એરપોર્ટ પહોંચી ચૂક્યા હતા, તેઓ હાલમાં કેટલાક કાર્યકર્તાઓ અને અન્ય નેતાઓ સાથે એરપોર્ટની અંદર હોવાનું જાણવા મળી રહ્યું છે, પરંતુ બહાર 30 કિલોમીટર લાંબી રેલી માટેનું આયોજન કરી દેવામાં આવ્યું છે. હવે આ રેલીને કેવી રીતે આગળ લઈ જવામાં આવશે કે પછી આ રેલીને રદ કરી દેવામાં આવશે તેને લઈને સસ્પેન્સ યથાવત છે. પોલીસ પ્રશાસન તરફથી પણ કોઈ પ્રતિઉત્તર આપવામાં નથી આવી રહ્યો. ન્યૂઝ 18 ગુજરાતી આપને પળેપળની અપડેટ્સ આપવા પ્રયાસ કરી રહ્યું છે કે કોઈક નેતા સાથે પણ વાતચીત કરવામાં આવશે, પોલીસ સાથે પણ વાતચીત કરવામાં આવશે જેથી અપડેટ મળી શકે, પરંતુ હાલમાં કોઈ પણ કંઈ કહેવા તૈયાર નથી. સૂત્રો પાસેથી જે માહિતી છે તે પ્રમાણે તેટલું સ્પષ્ટ થઈ રહ્યું છે કે 12:30 વાગ્યાનો સમય હતો રેલી માટે, રેલીની જે મંજૂરી હતી તે 12:30 વાગ્યા માટે આપવામાં આવી હતી, પરંતુ તેનાથી વધુ સમય વીતી ગયો છે, છતાં પણ રેલી હજી પ્રસ્થાન કરી શકી નથી. 2:30 વાગ્યાનો સમય થઈ ગયો છે, 2 કલાકથી વધુ સમય વીતવા છતાં પણ હજી રેલી આગળ વધી નથી, જેને લઈને આ પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે કે શું રેલીને રદ કરી દેવામાં આવશે. 2 કલાકથી વધુનો સમય વીત્યા છતાં
રેલી આગળ નથી વધી કારણ કે 30 કિલોમીટર લાંબો આ રૂટ જે નક્કી કરવામાં આવ્યો છે તે રૂટમાં અનેક લોકો જોડાવાના છે. સોશિયલ ડિસ્ટન્સિંગને લઈને પહેલા જ અમિત ચાવડા આક્ષેપ કરી ચૂક્યા છે. ટૂંક સમય પહેલા જ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખે કહ્યું હતું કે જે રીતે અમદાવાદની પરિસ્થિતિ વણસી હતી તેવી રીતે સુરતની પરિસ્થિતિ વણસતી જોવા મળી રહી છે અને તેમાં પણ જો આ રેલીનું આયોજન કરવામાં આવે છે તો તેના કારણે અનેક વધુ લોકો સંક્રમિત થઈ શકશે અને જ્યારે એ લોકો સંક્રમિત થશે તો તેના માટે જવાબદાર કોણ હશે. આ તમામની વચ્ચે હવે એ સમાચાર પણ છે કે સમય વધુ વીતી ચૂક્યો છે. 12:30 એ સમય હતો, તેના બદલે હાલમાં જો સમય જોઈએ તો 2:25 થઈ ચૂકી છે. છતાં પણ રેલીનું કોઈ પણ શરૂઆત જોવા નથી મળતી. ખુદ સીઆર પાટીલ સુરત એરપોર્ટ પર હાજર છે, તેઓ પણ બહાર નથી આવ્યા. ત્યારે કેવી રીતે આ રેલીને પ્રસ્થાન કરાવું? સમય મર્યાદાથી વધુ સમય થઈ ચૂક્યો છે અને જો તેવી રીતે હશે તો રેલીને રદ કરવામાં આવી શકે છે. સમાચારોમાં હાલ રોકાઈશું એક વિરામ માટે.